આજે આપણે સરગવાની સિંગ અને બટેકાનું શાક બનાવીશું। તો સામગ્રી રેડી છે। હવે એક કઢાઈ લઈશું, તેમાં તેલ નાખીશું। હવે એમાં થોડું જીરું નાખીશું। જીરું શેકાઈ જાય ત્યારબાદ આપણે ડુંગળી લીધી છે એ પણ ઉમેરીશું। ડુંગળી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પકાવીશું। હવે એમાં લસણની પેસ્ટ ઉમેરીશું। લસણ શેકાય ત્યાર પછી આપણે એક ટામેટું લીધું છે એ પણ કટ કરીને ઉમેરીશું। એને પણ શેકાવા દઈશું। ત્યારબાદ આપણે કટ કરેલા બટાટા છે એ પણ ઉમેરીશું। મિક્સ કરીશું। થોડીવાર આપણે તેલમાં સાંતળીશું તો આનો ટેસ્ટ બહુ સરસ લાગશે। હવે આપણે મસાલા કરીશું। લાલ મરચું પાવડર લીધું છે, ધાણા જીરું પાવડર, હળદર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું નાખીશું। સરસ રીતે મિક્સ કરીશું। મસાલાને શેકાવા દઈશું। હવે આપણે કટ કરેલી સિંગ છે એ ઉમેરીશું। સિંગ થોડું લાસ્ટમાં જ ઉમેરવાની। સરસ રીતે મિક્સ કરીશું। હવે આપણે ડીશ ઢાંકી દઈશું, એમાં પાણી રેડીશું। 2-3 મિનિટ માટે આપણે ચડવા દઈશું। ત્યારબાદ જે ગરમ થયેલું પાણી છે એ આપણે અંદર રેડી દઈશું। આવી રીતે શાક બનાવશો તો આ શાક બહુ જ ટેસ્ટી બનશે। તમે જરૂરથી ટ્રાય કરશો, આવી રીતે શાક બનાવવાની કોશિશ કરજો। મિક્સ કરી લઈશું। હવે ફરીથી આપણે પ્લેટને ઢાંકી શાકને ચડવા દઈશું। શાકને ચેક કરી લઈશું। તો આપણે જે પાણી નાખ્યું હતું એ બધું જ અંદર શાકમાં શોષાઈ ગયું છે। જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવાનું। તો આપણું શાક ચડ્યું છે કે નહીં ચેક કરી લેવાનું। તો આપણું શાક તૈયાર થઈ ગયું છે। હવે આપણે સર્વ કરીશું।